નમસ્કાર મિત્રો, ઇલા જયસ્વાલ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે શીખીશું સરસ મજાનું મસાલા ખીચું બનાવવાની રેસીપી। આ રેસીપી એકદમ ટેસ્ટી છે અને ફટાફટ બની જાય છે। તો ચાલો ખીચું બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં આપણે એક કઢાઈમાં 3 કપ પાણી નાખીશું। હવે પાણીને ઉકાળીશું। તો પાણી ઉકળવા લાગ્યું છે। હવે તેમાં 1 ટીસ્પૂન જીરું નાખીશું। 1 ટીસ્પૂન અજમો ક્રશ કરીને નાખીશું। 1 ટીસ્પૂન અથવા સ્વાદ અનુસાર મીઠું નાખીશું। તેને હલાવીને મિક્સ કરીશું। હવે તેમાં 3 ટીસ્પૂન લીલા ધાણા અને લીલા મરચાંની પેસ્ટ નાખીશું। હવે આપણે ઢાંકણ બંધ કરીશું અને તેને ઉકળવા દઈશું। તો પાણી ઉકળવા લાગ્યું છે। તેને ફરીથી બરાબર હલાવી લઈએ। હવે તેમાં 1 કપ ચોખાનો લોટ નાખીશું। પછી તેને વેલણની મદદથી સારી રીતે મિક્સ કરી લઈશું। મિક્સ કરતી વખતે ગેસની ફ્લેમ ધીમી રાખીશું। મિશ્રણમાં કણિયો ના રહે તે માટે સારી રીતે મિક્સ કરીશું। હવે તેને ચમચા વડે બરાબર મિક્સ કરી લઈએ। તો આપણે તેને સારી રીતે મિક્સ કરી લીધું છે। હવે આપણે તેના પર ઢાંકણ ઢાંકીને ધીમો ગેસ રાખીને 2 મિનિટ સુધી પકવીશું। 2 મિનિટ પછી ઢાંકણ ખોલીશું। ખીચાને બરાબર મિક્સ કરી લઈએ। તો આપણું ખીચું તૈયાર થઈ ગયું છે। ગેસ ઓફ કરીશું। ખીચાને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢીશું। તેના ઉપર થોડોક અથાણાનો મસાલો નાખીશું। એક ટેબલસ્પૂન સિંગદાણાનું તેલ નાખીશું। આપનું સરસ મજાનું મસાલા ખીચું સર્વ કરવા માટે તૈયાર છે। આ ખીચું ઘરે બનાવીને ટ્રાય કરી જુઓ અને તમારા અનુભવો અમારી સાથે શેર કરો। આવી સરસ મજાની વાનગીઓ લઈને ફરી મળીશું મિત્રો। ધન્યવાદ।